સીવીસી બજારના ઈ-બેક્સ કેશ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે અને નમસ્કાર, હું છું પ્રીતિ દલાલ. બજેટ 2022ને હવે ગણતરીના દિવસો જ જ્યારે બાકી છે ત્યારે બજારને બજેટથી શું આશા બનેલી છે તે ચર્ચા કરવી જરૂરી છે. ને આ ચર્ચામાં આપણી સાથે આજે જોડાયા છે એલેક્સર ઇક્વિટીઝના ડિરેક્ટર દીપન મહેતા. દીપન, ઘણું સ્વાગત છે તમારું સીએનબીસી બજારમાં. અને અત્યારે આપણે જે માર્કેટની સિચ્યુએશન જોઈ રહ્યા છે ઘણી બધી વોલેટાઇલ છે. જે રીતે બજેટ જેટલું પાસે આવી રહ્યો છે તો વોલેટિલિટી વધતી જ દેખાઈ રહી છે. તમે માર્કેટને કઈ રીતે રીડ કરી રહ્યા છો? Yeah, good afternoon, Preeti, and thank you for getting me on your show. Actually, market અત્યારે થોડું કન્ફ્યુઝિંગ સિગ્નલ આપી રહ્યું છે, કારણ કે ગ્લોબલ માર્કેટ્સમાં આપણે જોઈ રહ્યા છે કે ભારે એવું સેલિંગ આવી રહ્યું છે અને ત્યાં ઇન્ટરેસ્ટ રેટના વધારાના કારણે ડાઉ જોન્સ, નેસ્ડેક બધું માં આપણે ઘણું સેલિંગ પ્રેશર જોયું છે. પણ ઇન્ડિયન માર્કેટ્સમાં હજી પણ ઇન્ટરેસ્ટ સારો છે અને જે રીતના કરેક્શન આપણે ઇન્ડિયન માર્કેટ્સમાં આવવું જોઈએ બેઝડ ઓન ગ્લોબલ ફ્લોઝ, એવું આપણને દેખાઈ નથી રહ્યું. એનું કારણ એ છે કે જે રિટેલ ઇન્વેસ્ટર્સ છે એ લોકોના પૈસા ગ્રેજ્યુઅલી માર્કેટમાં આવતા જાય છે થ્રુ SIPs as well as through mutual funds and directly into the equity market as well. એટલે એના કારણે આઈ થિંક માર્કેટ્સ આ લેવલ પર ટકી રહ્યું છે અને જે પણ અર્નિંગ્સ પણ આવી રહ્યા છે એ ઘણા સારા આવી રહ્યા છે અને IPO માર્કેટ પણ એક રીતે સારા સિગ્નલ આપી શકે છે હમણાં. તો આઈ થિંક ઓન ધ હોલ સેન્ટિમેન્ટ સારું છે અને એના કારણે માર્કેટ અત્યારે ટકી રહ્યું છે. પણ ઓલ ધ પ્રોબ્લેમ્સ વિલ કમ ફ્રોમ ધ ગ્લોબલ માર્કેટ્સ ઓનલી. સો ઇટ્સ અ બિટ ઓફ કન્ફ્યુઝિંગ ટુ સી વિચ વે ધ ડિરેક્શન ઇઝ ગોઈંગ. એટલું કહી શકીએ કે સાઇડવેઝ મૂવમેન્ટ થઈ રહ્યું છે. સિલેક્ટેડ સ્ટોક્સ મૂવ અપ થઈ શકે છે and that's what I think investors should focus on. તો દીપન, જે આપણે અત્યારે કન્ફ્યુઝન સ્ટેટમાં છે માર્કેટ, ઓફકોર્સ ગ્લોબલ સંકેતો જોઈ રહ્યા છે આપણે, જીઓ પોલિટિકલ ટેન્શન્સ છે એ આપણે, અને પ્લસ ઓમિક્રોન તો છે જ, એ પણ એક ટેન્શન વધારી રહ્યું છે. પણ મે બી આ એક ટેમ્પરરી ફેઝ બની શકે ફોર ધ મંથ્સ. પણ બજેટને આપણે હવે જ્યારે ટાર્ગેટ કરી રહ્યા છે ત્યારે હવે બજેટ કેવું હોવું જોઈએ? માર્કેટને શું ગમશે, શું અપલિફ્ટ કરશે માર્કેટને? So I think over the years બજેટનું ઇમ્પોર્ટન્સ ધીરે ધીરે ઓછું થઈ ગયું છે, સ્પેશિયલી GST આવ્યા પછી જે રીતના એક્સાઇઝ ડ્યુટીઝના ફેરફારના કારણે સ્પેસિફિક ઇન્ડસ્ટ્રીઝ પર અસર પડતો હતો. આઈ થિંક હવે એ આખી સિચ્યુએશન તો છે નહીં અને GST મીટમાં ધારો કે કોઈ ફેરફાર થાય તો સ્પેસિફિક ઇન્ડસ્ટ્રીને ફરક પડે છે. બટ ઓવરઓલ બજેટ હવે ઇટ્સ મોર ઓફ અ સ્ટેટમેન્ટ ઓફ ડિરેક્શન, સ્ટેટમેન્ટ ઓફ ઇન્ટેન્ટ. અને આજની તારીખમાં જે એક્સપેન્ડિચર બજેટ છે, મીન્સ ઓન ધી એક્સપેન્ડિચર સાઇડ, દેટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. કારણ કે એમાંથી આપણને ખબર પડશે કે ગવર્મેન્ટ કયા કયા ક્ષેત્રોમાં, કયા સેક્ટરમાં વધારે સ્પેન્ડ કરવાની છે, ક્યાં એમનું ફોકસ છે અને એના કારણે પ્રાઇવેટ સેક્ટરને શું ઓપોર્ચ્યુનિટીઝ મળી શકે છે. આઈ થિંક દેટ ઇઝ ધ સેન્ટર પીસ ઓફ ધીસ બજેટ એન્ડ ઓલ્સો ઓફ ધી અર્લિયર બજેટ્સ. એ સિવાય થોડા ઘણા ફેરફાર ડિરેક્ટ ટેક્સીસમાં આવી શકે છે. But at this point of time, corporate tax તો એટલો ઓછો છે કે you cannot be reducing it any further. કદાચ પર્સનલ ટેક્સેશનમાં થોડું રિલેક્સેશન આપી શકે, જેના કારણે એક ફીલ ગુડ ઇફેક્ટ આવી જાય માર્કેટમાં અને કન્ટ્રીમાં, ઇકોનોમીમાં. એ ફીલ ગુડ ઇફેક્ટના કારણે ઓફકોર્સ માર્કેટ્સ કેન રિએક્ટ પોઝિટિવલી ટુ દેટ. એટલે ખાસ કંઈ ફેરફારની પણ થોડું પણ રિલેક્સેશન આપી દીધું હોય ઓન સ્ટેન્ડર્ડ ડિડક્શન્સ કે કોઈ પણ ટેક્સ એક્ઝેમ્પશન કે મિનિમમ ટેક્સ રેટ જે છે એમાં કોઈ પણ ચેન્જીસ આવે, that will be very well received. અને થોડું એક્સપેક્ટેશન બિલ્ડ થઈ રહ્યું છે કારણ કે કોવિડના કારણે ઘણા હાઉસહોલ્ડ બજેટ્સ પર ઘણી નેગેટિવ અસર આવી રહી છે અને મૂડ પણ થોડો સોમ્બર છે, થોડો ડાઉન છે because of COVID effect. So I think if government is giving, if finance minister is giving a slight relaxation in income tax, then it will be very well received. But જે મુખ્ય ભાગ છે બજેટનું, that will be on the expenditure side. And kaya sectors ma where the focus is, I think that is what we are looking forward to.
એબ્સોલ્યુટલી. પણ જે તમે કહ્યું કે પેન્ડેમિક પેઇન એક છે, લાઈક આખા કન્ટ્રી પર છે અને ગવર્મેન્ટ પર પણ એમની બેલેન્સ શીટમાં પણ આપણને દેખાશે. જે રીતે આપણે જો ધ્યાન આપીએ કરંટ અકાઉન્ટ ડેફિસિટ પર નજર રાખીએ કે ફિસ્કલ ડેફિસિટ પર આપણે નજર કરીએ, એના પર એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે ફિસ્કલ ડેફિસિટ આપણે જે જોયું છે એક ઓફકોર્સ ગેપ વધ્યો જ છે, અને સાથે જ ઇમ્પેક્ટ ઓન ઇન્ફ્લેશન તમે કઈ રીતે જોઈ રહ્યા છો, અને પછી સબસિક્વન્ટલી ઇન્ટરેસ્ટ રેટ્સ ને ફેબ્રુઆરીમાં આરબીઆઈની પોલિસી પણ આવશે. આ ત્રણેય સિનારીઓને તમે આગળ જતાં શું પ્રિડિક્ટ કરી રહ્યા છો, કે શું જોવા માંગશો, કે શું જોઈ શકીએ છીએ આપણે? જો પ્રીતિ, જે રીતના ગવર્મેન્ટના ટેક્સ કલેક્શન્સ છે અને આ વખતે LIC નો IPO પણ આવી જશે અને કદાચ BPCL નું પ્રાઇવેટાઇઝેશન પણ થઈ જાય આવતા વર્ષમાં, તો આઈ થિંક ગવર્મેન્ટ ફાઇનાન્સીસ આર ઇન વેરી ગુડ શેપ. એટલે ફિસ્કલ ડેફિસિટ એટલો મોટો રિસ્ક ફેક્ટર છે નહીં. અને ધારો કે ગવર્મેન્ટ સ્પેન્ડિંગ વધે છે અને ફિસ્કલ ડેફિસિટ માર્જિનલી પણ ઓછું થાય છે, દેટ વિલ બી વેરી વેલ રિસીવ બાય ધ માર્કેટ. કારણ કે જે ગવર્મેન્ટનું સ્પેન્ડિંગ છે, that is a big growth driver for the economy. અને we are seeing કે ગવર્મેન્ટનું સ્પેન્ડિંગ સાથે સાથે જે કેપેક્સ સાયકલ પણ ઇમ્પ્રૂવ થઈ રહી છે આ દેશમાં, these are two twin factors which are very positive for the market. ઘણા વર્ષો પછી આપણે જોઈ રહ્યા છે કે અમુક સેક્ટરો જેમ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, રિયલ એસ્ટેટ છે, they have started doing very well. અને these sectors are, I would say, they trigger more economic activities than all the other sectors. અને આખું એનું જે બેનિફિશિયલ ઇફેક્ટ આવે છે, that is being experienced in the economy at this point of time. એટલે ફિસ્કલ ડેફિસિટ પર હું એટલો આઈ વુડ નોટ હેવ સચ અ નેગેટિવ વ્યૂ, અને મોટું રિસ્ક ફેક્ટર છે નહીં. આપણે GST નો કલેક્શન જોઈ રહ્યા છે, વી આર રીચિંગ ઓલ ટાઈમ હાઈ GST ફિગર્સ કન્સિસ્ટન્ટલી. અને ઓવરઓલ જે સાયક્લિકલ ઇકોનોમી છે એ પણ ઇમ્પ્રૂવ થતા આપણે જોઈ રહ્યા છે. અને એકચ્યુઅલી એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ ઘણા બધા સેક્ટર્સમાં સારી એવી ઉછાલ આપણે વિટનેસ કરી રહ્યા છે. સો ઓન ધ હોલ આઈ થિંક વી આર ઇન ગુડ સિચ્યુએશન એન્ડ અ ગુડ શેપ એઝ ફાર એઝ ધ ઇકોનોમી ઇઝ કન્સર્ન. અને ઇન્ફ્લેશનના વધારાને કારણે જે GDP figures હોય on current market prices, that also tends to go up, and that in an indirect way benefits or gives some leeway in terms of fiscal deficit. શ્યોર. કારણ કે આઈ થિંક હવે એમ કહેવાય છે કે ફિસ્કલ ડેફિસિટ વધે તો વાંધો નથી, ઇન્ફ્લેશન વધે તો વાંધો નથી, પણ જો આપણે આઉટપુટ સારું આપીએ છીએ અને ઇકોનોમિકનું ગ્રોથ થઈ રહ્યો છે, તો દેટ્સ વાંધો નહીં આવે એવી રીતે. અને ઇન્ડિયા વિલ હેવ ટુ પ્રૂવ દેટ કે કઈ રીતે આપણે આગળ ચાલીએ છીએ. બિકોઝ ઇન્ફ્લેશનનું આપણે જોઈએ તો બીજા દેશો કરતાં આપણી સિચ્યુએશન વધારે સારી છે. પણ ઇક્વિટી માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ માંગ ઓલવેઝ રહી છે કે ભાઈ ડિવિડન્ડ ડિસ્ટ્રીબ્યુશનમાં કંઈક કરો, કે લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સમાં કઈ રિફોર્મ્સ આવે, કે STTમાં કોઈ રિફોર્મ્સ આવે. આ બધામાં તમે કોઈ કંઈક સિનારીઓ જોઈ રહ્યા છો? કારણ કે જે રીતે ઇક્વિટી માર્કેટ ફ્લરિશ થયા છે અને આગળ જતાં બી ફ્લરિશ થશે જ, અહીંયા તમે કોઈ ચેન્જીસ જોવા માંગશો? જો કોઈ પણ રિલેક્સેશન આવે છે ઇન ટર્મ્સ ઓફ STT ઓર શોર્ટ ટર્મ લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ ટેક્સ, તો માર્કેટ ઇઝ નોટ એક્સપેક્ટિંગ ઇટ, એન્ટિસિપેટ નથી કરી રહ્યું. અને ત્યાં ધારો કે કોઈ પણ રિલેક્સેશન કે ઘટાડો આવશે તો ઇટ વિલ બી વેરી વેલ રિસીવ્ડ, એન્ડ ઇટ વિલ રિયલી ટ્રિગર મે બી 3-4% અપમૂવ પણ થઈ શકે એના કારણે. બટ લેટ્સ બી રિયલિસ્ટિક. આઈ થિંક ગવર્મેન્ટ ઇઝ એનીવે, જે ઇક્વિટી સેક્ટર છે દેટ ઇઝ અમંગ્સ ધ લીસ્ટ ટેક્સ્ડ, સો આઈ ડોન્ટ થિંક that we can expect any further reduction on dividend or capital gains or STT for that matter. But who knows, if something positive comes, then it will be grabbed by both hands by all the market players. એબ્સોલ્યુટલી. તમે LIC ઇશ્યુને મેન્શન કર્યું, અને આપણે જોયું છે કે ડાયવર્સમેન્ટનું જે એલોકેશન હોય છે એ મોટું ગવર્મેન્ટ રાખતી હોય છે, અને આ વખતે થોડું એમાં કામકાજ પણ થયું છે, એ પણ આપણે જોયું છે. પણ LIC ઇશ્યુને તમે કઈ રીતે, IPOને કઈ રીતે જોઈ રહ્યા છો કે એક બિગ એમાં પણ એક સારું એવું ડાયવર્સમેન્ટ થશે, કઈ રીતે એ માર્કેટને હેલ્પ કરશે, કઈ રીતે એ સિનારીઓ તમે જોઈ રહ્યા છો? So LIC no listing, whether it is attractively priced or not, is very important. અને how the government markets LIC issue અને કઈ જાતના global investors પણ આવે છે on board, I think
all of that will be monitored very closely. Government જે છે, they will try and showcase LIC as a success story and attract a lot of global investors, which is right in a way. અને જે રીતના LIC પોતાની કંપનીના શેર્સ પોલિસી હોલ્ડર્સને આપવાના છે અને એના કારણે અત્યારથી એ લોકો ઇન્સિસ્ટ કરે છે કે તમે ડીમેટ અકાઉન્ટ ખોલો ને પેન વગેરે ડિટેલ્સ LICની વેબસાઇટ પર તમે અપડેટ કરો. આઈ થિંક દેટ્સ અ વેરી ગુડ ફોર લોંગ ટર્મ, કારણ કે જેની પાસે LIC પોલિસી છે and they're not investing in the market, looking at the LIC IPO, they may want to open demat accounts અને એકવાર LIC માં અપ્લાય કર્યા પછી demat account અને trading account ખોલ્યા પછી they may want to invest more in the equity market. એટલે જે LIC નો IPO છે, આમ ઓફકોર્સ ગવર્મેન્ટને થોડા પૈસા ઘણી જરૂરથી મળશે ડિસઇન્વેસ્ટમેન્ટમાં, પણ ઓન ધ હોલ ઇટ્સ લોંગર ટર્મ બેનિફિટ is just about trying to increase the equity cult in this country. અને એટલો મોટો ઇશ્યુ છે ને આઈ થિંક ઇટ વિલ બીકમ ધ લાર્જેસ્ટ ઇન ટર્મ્સ ઓફ નંબર ઓફ શેર હોલ્ડર્સ. આઈ એમ પ્રિટી સર્ટન અબાઉટ દેટ. એટલે આઈ થિંક ઇટ વિલ ક્રિએટ અ હેબિટ કે ઇક્વિટીઝમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ. અને ધારો કે LICનો ઇશ્યુ અટ્રેક્ટિવલી પ્રાઇસ્ડ હશે અને ઓન લિસ્ટિંગ ધારો કે ગેઇન્સ મળશે, તો જે ફર્સ્ટ ટાઈમ ઇન્વેસ્ટર્સ છે ઇક્વિટી માર્કેટમાં થ્રુ ધી IPO રૂટ ઓફ LIC, એ લોકોને ઘણું પ્રોત્સાહન મળશે કે હા, આ એક બજાર એવું છે જ્યાં સારા એવા પૈસા, સારું રિટર્ન આપણને મળી શકે છે. And then gradually they may divert their savings direct into direct equity as well. એટલે of course short term benefit is to the government, but medium to long term benefit is on the health of the capital market. અને જે equity cult જે spread થાય છે એના પર સારો અસર આવશે LIC ના IPO ના કારણે. પણ બિફોર ધ IPO કમ્સ, દીપન, તમને લાગે છે કે માર્કેટ સ્ટેબિલાઇઝ થવા ઘણા જ જરૂરી છે, કારણ કે આપણે ગ્લોબલ ઇન્વેસ્ટર્સને પણ અટ્રેક્ટ કરીશું. અત્યારે જે આપણે વોલેટાઇલ ફેઝ જોઈ રહ્યા છે એ તમને લાગે છે કે ટેમ્પરરી છે અને ઇશ્યુ આવશે એ પહેલાં સ્ટેબિલાઇઝ થવું માર્કેટને ઘણું જ જરૂરી છે? આઈ થિંક દેટ જે પણ આપણે અત્યારે નેગેટિવ ટ્રેન્ડ જોઈ રહ્યા છે, that may not be long. And eventually markets, as I said, right now seem to be more in a confusing mode અને sideways movement દેખાઈ રહ્યા છે. અને આ સિનેરિયોમાં પણ LIC ઇશ્યુ સક્સેસ આવી શકે છે. મંદીનું માર્કેટ હોય તોય LIC can be successful if it is priced correctly અને સારું માર્કેટિંગ કરે છે, because intrinsically LIC એક બહુ જ ફંડામેન્ટલી સ્ટ્રોંગ કંપની છે. અને આટલું બધું પ્રાઇવેટ સેક્ટરનું કોમ્પિટિશન આવ્યા પછી પણ LIC is able to hold on to its market share and is able to still offer the best products, able to attract the right talent in terms of new agents. And it's really a very big company, which I would say is pretty well managed as well. And they have a very strong position in the capital market. So I think that it will be I would say, a very important development for Indian equity. અને વન પોઝિટિવ ફોલઆઉટ વુડ બી કે એટલી મોટી માર્કેટ કેપિટલાઇઝેશન જ્યારે જોડાઈ જશે, then India's market capitalization will become number 4 in the world after US, Japan, China, and we may be the 4th. We may be higher than maybe even Germany or England, I'm not sure, post the listing of LIC, because that will give a huge bump up to the aggregate market capitalization. એટલે on the whole, it's a very positive development. અને હોપફુલી બજેટના ઇમિડિયેટલી પછી ધારો કે સારું બજેટ આવે અને ફીલ ગુડ ફેક્ટર થઈ શકે, then immediately after that ધારો કે LIC નો IPO આવે તો it will be a very successful IPO, and maybe that is the strategy that the government has in mind. જે ઓફકોર્સ અને એઝ ગુડ એઝ અર્લી એઝ માર્ચમાં આવી શકે એવું આપણને સંભળાઈ રહ્યું છે. ઓકે, એ તો આપણે વિલ વેઇટ ફોર ધ ફોર્મલ જ્યારે આવે છે ત્યારે બહાર. પણ અત્યારે આપણે એક બ્રેક લેવાનો સમય થઈ ગયો છે, તો એક ક્વિક બ્રેક લઈશું અને પાછા ફરીશું. જોડાઈ રહ્યું છે અમારી સાથે.
AGS Transact Technologies Limited, one of the largest integrated omni-channel payment solution providers in India in terms of providing digital and cash-based solutions to banks and corporate clients, now makes an initial public offer of equity shares of face value of 10 rupees each for cash at a premium. A 100% book-built offer being offered in a price band of 166 to 175 rupees per equity share. Opens 19th January, closes 21st January 2022. For risk factors and more details, refer to the red herring prospectus, read together with the addendum. We all need safe water. India's rapid urbanization led to increased water pollution. Toshiba developed a water purification system and 9 sewage treatment plants to keep the Ganges River clean. We drive the power for a cleaner, safer, and more dynamic future for us all. For a new day, Toshiba. તને 5 પૈસા નથી ખબર? હવે તો સૌને ખબર છે 5 પૈસા છે ઓલ ઇન વન અકાઉન્ટ શેર્સ મ્યુચ્યુઅલ ફંડ ઇન્સ્યોરન્સ ગોલ્ડ બધું એક જ એકાઉન્ટમાં મેનેજ કરો હમણાં જ 5 પૈસા ડાઉનલોડ કરો હવે તો સૌને ખબર છે 5 પૈસાની સાથે રોકાણ થયું સરળ અને લાભદાયક પણ જામીનગીરી બજારમાં રોકાણ એ જોખમને આધીન છે રોકાણ કરતા પહેલા સંબંધિત તમામ દસ્તાવેજો વાંચો. This is CNBC Bajar Newsroom, powered by Ebix Cash. ધની લોન્સ એન્ડ સર્વિસીસ લિમિટેડ સુરક્ષિત રીડીમેબલ એનસીડીના એક પબ્લિક ઇશ્યુની ઘોષણા કરે છે જેમાં 11% સુધીની વાર્ષિક કૂપન સબસ્ક્રિપ્શન માટે ખુલ્લી છે. 27 જાન્યુઆરી 2022ના ઇશ્યુ બંધ થઈ રહ્યો છે. વધુ માહિતી માટે સંપર્ક કરો 02261446344. જોખમો માટેના મુદ્દા તથા ઇશ્યુ સંબંધિત જાણકારી માટે સેબી સ્ટોક એક્સચેન્જ કંપની તથા લીડ મેનેજરની વેબસાઇટ પર ઉપલબ્ધ પ્રોસ્પેક્ટ્સ જોઈ લેવા વિનંતી. ज्यादा अब तक आपको जो मिला वो ज्यादा मिला, लेकिन अब अगर ज्यादा से भी ज्यादा मिले तो अब आप पूछेंगे ये ज्यादा से भी ज्यादा क्या है? देखना चाहेंगे? नई शानदार दमदार स्टाइलिश टीवीएस जुपिटर 125. अब तक आपको मिला ज्यादा कंफर्ट और अब आपको मिलेगा ज्यादा से भी ज्यादा कंफर्ट और कन्वीनियंस. ज्यादा सेफ्टी कौन नहीं चाहेगा? स्टोरेज 2 हेलमेट आराम से आ जाएंगे. पावर 125 सीसी यानी ज्यादा से भी ज्यादा. नई टीवीएस जुपिटर 125 है ना, ज्यादा से भी ज्यादा. कहाँ है मेरा गिफ्ट? क्या पापा, मैं आपको सरप्राइज देने वाली थी. ये क्रेडिट कार्ड वाले भी बहुत तेज है. ट्रांजैक्शन होते ही एसएमएस आ गया तुरंत. थैंक यू. और ये देखो, कल मैंने कुछ शेयर्स खरीदे थे, अभी तक उसका कंफर्मेशन एसएमएस नहीं आया. केवाईसी में आपने मोबाइल नंबर और ईमेल एड्रेस तो ठीक से भरा था ना? अरे बाप रे, वो मोबाइल नंबर अपडेट करना भूल गया. केवाईसी में अपने सारे कॉन्टैक्ट डिटेल्स ठीक से भरिए और स्टॉक एक्सचेंज से सीधे ट्रेड कॉन्फर्मेशन पाइए. पापा, सही भरोगे तो सही पाओगे. फिट है. रिटर्न गिफ्ट. सोच कर समझ कर इन्वेस्ट कर. This is Network 18. And you are watching CNBC Bajar, powered by Ebix Cash. Ebix Cash, हर खुशी के लिए काफी है. બ્રેક પછી આપનું સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છે એલેક્સર ઇક્વિટીઝના ડિરેક્ટર દીપન મહેતા સાથે. દીપન, ઓફકોર્સ તમે કહ્યું કે એક્સપેન્ડિચર પર વધારે ભાર આપવામાં આવશે અને જે રીતે ગવર્મેન્ટનો બી એમ છે કે $5 ટ્રિલિયનની ઇકોનોમી બનાવી છે તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલ્ડઅપ હોય કે ડિજિટાઇઝેશન હોય કે એગ્રીકલ્ચર હોય એ બધા જ સેક્ટર્સ પર ઓફકોર્સ ફોકસ આપશે એ લોકો. પણ તમારા મતે સૌથી વધારે ફોકસ કયા એવા સેક્ટર્સ છે કે જ્યાં આપવું જોઈએ આ બજેટમાં? I think જે healthcare sector છે, I think a lot of investment will go into that on the government side. અને કોવિડ પછી એનું ઘણું અવેરનેસ આવી ગયું છે in the urban centers, રૂરલમાં પણ. અને government would like to spend more and more money on creating a good, strong public sector healthcare system.
અને એના લીધે આઈ થિંક ઘણું એન્કરેજમેન્ટ પ્રોત્સાહન આપી શકે છે to state governments, to public sector undertakings, and even direct investment by the government. So I think that is one sector which requires a lot of attention. એ સિવાય આઈ થિંક ઓફકોર્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ છે અને આપણે જોઈએ તો ઇલેક્શન્સ 2024માં પાછું આવવાનું છે. સો ગવર્મેન્ટ મે વોન્ટ ટુ ઇનિશિએટ સેવરલ ન્યૂ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ જેનું કમિશનિંગ મે 24ની આસપાસ આવી જશે. સો એઝ ટુ સે કે ગવર્મેન્ટે આટલું ડેવલપમેન્ટ કર્યું છે અને આટલા નવા પ્રોજેક્ટ્સ ને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેટઅપ કર્યું છે. સો દેટ ઇઝ અનધર એસ્પેક્ટ વિચ દે વિલ લાઈક ટુ ફોકસ ઓન. So I would say infrastructure and medical infrastructure and medical and healthcare would be the sectors which the government can look at quite seriously. And if expenditure allocation che, that may go up over there. સો પાર્ટનર આપણે ઘણા વખતથી ઘણા બજેટથી વાત કરી રહ્યા હતા કે હેલ્થ સેક્ટરમાં એક મેક્સિમમ ઇન્વેસ્ટમેન્ટની જરૂરિયાત છે ને કોવિડે આઈ થિંક એ ટ્રાન્સફોર્મેશન કરશે અને મે બી અલોકેશન આપણને વધારે મળશે. પણ હવે ગિવન ધ સિચ્યુએશન નાવ દીપન હવે ઇન્વેસ્ટરે શું સ્ટ્રેટેજી રાખવાની છે ઇન્વેસ્ટમેન્ટ માટે હવે આગળ કઈ રીતે વધવાનું છે બજેટ સુધી અને પોસ્ટ બજેટ કે કોઈ સ્ટ્રેટેજી ચેન્જ થશે કે સિમિલર સ્ટ્રેટેજી સાથે જ આગળ વધવાનું છે. આ જે તેજીનું માર્કેટ જે અરાઉન્ડ માર્ચ 2020થી શરૂ થયું છે એટલીસ્ટ ધ ફર્સ્ટ ફ્યુ મંથ્સ અંટિલ મે બી 1 or 2 months ago બધા જ શેરોના ભાવ વધ્યા છે. એટલે અક્રોસ ધ બોર્ડ વી હેવ સીન અપસ્વિંગ ઇન સ્ટોક પ્રાઇસીસ. પણ આઈ થિંક in 2022 and beyond markets may go up selectively. એટલે you have to be very careful which stocks you invest in. અને થોડું રિસર્ચ કરવું પડશે કે થોડો ફંડામેન્ટલ જોવા પડશે and only then identify good stocks for investing. Sector is not important as much as the stock selection. અને આગળ જતા પણ માર્કેટ કદાચ સાઇડવેઝ મૂવમેન્ટ હોય તો સિલેક્ટિવલી ચાલશે. એટલે investors will have to do some hard work in terms of identifying stocks and managing their portfolios better. So strategy has to be to find good quality businesses at reasonable valuations. And you can find them across the board, I think. I mean, you'll find them in all the sectors, whether it is banks, metals, pharma, IT. So there will be one or two outstanding performers. And that is where I think the investor needs to focus on. Gone are the days ke akhu sector ma teji jowa male tamne evo kadach nahi થાય. That's my opinion. અને એની ન્યૂ એજ બિઝનેસીસ જેમાં તમને ઇન્ટરેસ્ટ હોય કે જે તમે પરફોર્મન્સ વાઇઝ આગળ પોઝિટિવ જોતા હો તો? So I think 2021માં I would say is a watershed year for Indian capital market. અને જે રીતના નવા એજ ન્યૂ એજ digital businesses have got listed, જે choice મળી રહ્યો છે investorનો, that is what I mean, I've never seen so much choice in my life to invest. And these new companies, controversies che around valuation, but nobody can deny underlying growth ganu strong che, and they are well capitalized, and they can change the dynamics of the sector in which they are operating in. But whether they will be real long-term winners, that is very difficult to say. And it's not possible to predict also. So એના માટે હમારી સ્ટ્રેટેજી શું છે કે buy like a basket, they create a small basket of these companies and buy into them. You can buy through IPO when new companies are coming or even existing companies. And પછી depending on how the progress is, you can keep on shifting your allocation in the stock. પણ આજે તમે બેસીને કહો કે this company is really going to do well or that company is not do well, is a bit difficult to say. અને धीरे धीरे I think investors, analysts, market players will have to understand the business model, look at new valuation methodology, and try and do a far longer term projection, and most importantly invest for a longer period of time in these companies if you want to really get the fruit of your investment and get the highest returns. એટલે થોડો અપ્રોચ અહીંયા આપણે જુદો રાખવો પડશે as far as new age digital businesses are concerned. But I'm very certain that 3 to 5 વર્ષમાં some of the largest capitalization companies and the best returns will come from these new age digital businesses. It's just that sitting here just now in 2022,
we don't know which businesses will do well. વેરી ટ્રુ એબ્સોલ્યુટલી પણ દીપેન તમારો ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને ઇન્સાઇટ્સ શેર કરવા બદલ. હવે તો બજેટ વી આર અવેટિંગ, પણ અમે તમારી પાસે પાછા આવતા જ રહીશું. પણ અત્યાર માટે ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. Thank you. એ સાથે જ અત્યારે બસ અહીંયા આટલું જ. પણ તમે જોતા રહો CNBC બજાર. નમસ્કાર. AGM.